પીરસવામાં આવતા ક્રિસ્પી અવાજ પરથી આપણને ખ્યાલ આવી જ જાય કે આ ભજીયા છે ને તે કેટલા ક્રિસ્પી હશે. પણ આ ક્રિસ્પી ભજીયા ફક્ત ડુંગળીના નથી, પણ વરસતા વરસાદમાં બિલકુલ બહાર જેવી સ્વાદની ચટપટી અને ટેસ્ટી ચટણી સાથે બનતા અને એક બાઈટ ચાખો ને તો મોંમાંથી સ્વાદનો ફુવારો છૂટી જઈને તેવા ડુંગળી બટેટાના મિક્સ ભજીયા છે. તો આજે માત્ર 15 થી 20 મિનિટમાં એકદમ અલગ રીતથી બનતા ડુંગળી બટેટાના મિક્સ ક્રિસ્પી ભજીયા ઝટપટ બનાવીએ. આ ક્રિસ્પી ભજીયા બનાવવા માટે અહીં મેં 2 મોટી સાઇઝની ડુંગળીની લાંબી ચિપ્સમાં સમારી લીધી છે. તેની સ્લાઇસને આ રીતે અલગ અલગ કરી લેવાની છે. એ જ રીતે 2 બટેટાની છાલ ઉખાડી મોટી ખમણીથી ખમણ કરી આ રીતે પાણીમાં ખમણ રાખ્યું છે, જેથી કાળું ના પડે. હવે પાણીમાં જ ઘસી અને આ ખમણ સાફ કર્યા પછી બટેટાના આ ખમણને આ રીતે 2 હાથ વડે નીચોવી લેવાનું છે અને નિતારેલું બટેટાનું ખમણ છે ને તે એક પહોળા બાઉલમાં ઉમેરી દેવાનું, જેથી પાણીનું પ્રમાણ છે ને બિલકુલ ન રહે. આ રીતે બધું ખમણ પાણીમાંથી નિતારી અને બટેટા બાઉલમાં ઉમેર્યા પછી હવે તેમાં ડુંગળીની લાંબી સમારેલી ચિપ્સ છે ને તે પણ ઉમેરી દઈશું. અહીં આ ક્રિસ્પી ટેસ્ટી ભજીયા બનાવવામાં ડુંગળી અને બટેટાનું પ્રમાણ છે ને તે સરખું જ રાખવાનું. હવે તેમાં 1 ટીસ્પૂન જેટલું આદુની પેસ્ટ સાથે 2 ટીસ્પૂન જેટલા લીલા મરચાંના ઝીણા સમારેલા ટુકડા ઉમેરીએ. સાથે વધારે પ્રમાણમાં સમારેલી કોથમીર ઉમેરશું. તેની સાથે 1 ટીસ્પૂન અજમો હાથમાં લઈ સહેજ મસળી લઈએ અને પછી ઉમેરવાનો છે, જેથી આ ભજીયામાં અજમાની ફ્લેવર ઉભરીને બહાર પણ આવે અને ભજીયા પચવામાં પણ સહેલા રહે. સાથે 1 ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી બધું મિક્સ કરી લેવાનું છે, જેથી બટેટા અને ડુંગળીમાં બધા મસાલા છે ને સરસ મિક્સ થઈ જાય. બધા મસાલા મિક્સ કર્યા પછી હવે 1 કપ બેસન ડુંગળી બટેટાના મિશ્રણમાં ઉમેરશું. સાથે ભજીયા ક્રિસ્પી થાય ને એ માટે 1/4 કપ ચોખાનો લોટ પણ ઉમેરી દઈએ. તેની સાથે 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરશું અને અડધા લીંબુનો રસ નીચોવી લેવાનો છે. બધું હવે હાથ વડે મિક્સ કરી લેવાનું. અહીં આ બધું મિક્સ કરવામાં આપણે છે ને પાણી બિલકુલ નથી વાપર્યું અને આ રીતે જ કોરું બધું મિક્સ કરવાથી ડુંગળી અને બટેટાના મોઇસ્ચરમાં જ આ મિશ્રણ એકદમ સરસ મિક્સ થઈ જશે અને જેમાંથી બનતા ભજીયા છે ને તે ઓટોમેટિક ક્રિસ્પી બનશે. છતાં પણ આ મિશ્રણ જો સહેજ એવું તમને કોરું લાગે ને તો આ સમયે થોડો એવો પાણીનો ઉપરથી છંટકાવ કરવાનો, પણ બિલકુલ ઓછું પાણી વાપરવાનું. અહીં ડુંગળી બટેટાના ખમણ સાથે લોટનું પ્રમાણ છે ને તે મને અત્યારે થોડું ઓછું લાગી રહ્યું છે, એટલે હવે વધારે અડધો કપ જેટલો બેસન અને 1 ટીસ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેરી દઈએ અને ફરીથી મિક્સ કરીએ, જેથી ભજીયાનું મિશ્રણ પરફેક્ટ બની અને તૈયાર થઈ જાય. અહીં જુઓ એકદમ સરસ માપની કન્સિસ્ટન્સી સાથે ભજીયાનું મિશ્રણ બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ભજીયા પાડી અને એ પહેલાં ફક્ત 5 જ મિનિટમાં ક્રિસ્પી ભજીયા સાથે ફરસાણવાળાની દુકાનમાં કે લગ્ન પ્રસંગે મળે ને તેવી ટેસ્ટી અને ચટપટી ચટણી બનાવી લઈએ. જેના માટે મિક્સરના જારમાં સરખા પ્રમાણમાં પલાળેલા ખજૂર અને આંબલીનું મિશ્રણ ઉમેરી દઈશું. હવે તેમાં 1 થી 2 લીલા મરચાંના ટુકડા સાથે તેમાં 2 થી 3 કળી લસણ, અડધો ઇંચ આદુના ટુકડા, અડધી ટીસ્પૂન ધાણા, અડધી ટીસ્પૂન વરિયાળી, અડધી ટીસ્પૂન સફેદ તલ ઉમેરશું. સાથે મસાલામાં અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન મીઠું, સાથે બસ આટલો જ હળદર પાવડર ઉમેરશું. હવે 2 ટીસ્પૂન ગોળ પણ ઉમેરીએ અને 1/8 ટીસ્પૂન પાણી ઉમેરી જારનું ઢાંકણ ઢાંકી બધું પીસી લેવાનું છે. ત્યાર પછી એક બાઉલમાં ગળણી રાખી પીસેલું ચટણીનું મિશ્રણ છે ને તે ઉમેરી દઈશું અને બધું ચમચા વડે મિક્સ કરતા જઈ અને ગાળી લેવાનું છે. નોર્મલી આપણે ખજૂર આંબલીની ચટણી તો બનાવતા જ હોઈએ છીએ, પણ આ ચટણીમાં જો આ રીતે થોડી એવી વરિયાળી, આખા ધાણા અને તલ ઉમેરીએ ને તો આ ચટણીનો સ્વાદ છે ને બિલકુલ બહાર મળતી અથવા તો લગ્ન પ્રસંગે બનતા ભજીયા સાથે મળતી ચટણી જેવો જ ઘરમાં આવશે. બધું ગળાઈ ગયા પછી ગળણીમાં ઉપર રહેલા રેસા દૂર થઈ ગયા છે. નીચે સ્મૂથ પલ્પ ચટણી બની અને તૈયાર થઈ છે. તો હવે ઉપરથી અડધી ચમચી જેટલા અધકચરા વાટેલા સફેદ તલ ઉમેરશું અને સમારેલી કોથમીર પણ ઉમેરી દઈએ, જેથી આ ચટણીમાં ફ્લેવર સાથે લુક પણ એકદમ લગ્ન પ્રસંગની ચટણી જેવો જ આવે. એકદમ ચટપટી ભજીયા સાથેની આ ચટણી બની ગઈ છે. બીજી સાઈડ ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા રાખેલ તળવાના તેલમાં આ રીતે હવે બનાવેલા ભજીયાના મિશ્રણમાંથી થોડું થોડું મિશ્રણ હાથમાં લેતા જઈ આ રીતે મીડિયમ સાઇઝના ભજીયા તેલમાં પાડી લેવાના છે. અહીં તમે જોયું ને કે આપણે મિશ્રણ બનાવવામાં પાણીનો ઉપયોગ નથી કર્યો, માત્ર બટેટા અને ડુંગળીના મોઇસ્ચરમાં જ આ મિશ્રણ બન્યું છે, જેથી આ ભજીયા તળાયા પછી એકદમ ક્રિસ્પી અને ફરસા બનશે. હવે લગભગ 3 થી 4 મિનિટ સુધી આ રીતે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર
ભજીયાની સાઈડ ચેન્જ કરતા જઈ અને તળવાના છે, જેથી અંદર સુધી ભજીયા તળાઈ જાય છે. જુઓ, આ રીતે તળાતા હવે ગોલ્ડન બ્રાઉન કલર સાથે આ ભજીયા તળાઈ અને એકદમ ક્રિસ્પી પણ બની ગયા છે. અને ભજીયામાં બટેટા અને ડુંગળીનું ખમણ પણ અલગ અલગ સરસ દેખાઈ રહ્યું છે, જેથી દેખાવમાં પણ એકદમ અલગ અને એકદમ ક્રિસ્પી ભજીયા બની તૈયાર થયા છે. ગરમા ગરમ ભજીયાને હવે તેલમાંથી કાઢી નિતારી લઈએ અને ત્યાર પછી બનાવેલી ખાટી મીઠી ચટણી, ડુંગળી અને લીલા મરચાં સાથે પીરસીએ. પીરસતા આવતા અવાજ પરથી ખ્યાલ આવી જાય કે આ મોંમાં પાણી લાવી દે ને તેવા આ ડુંગળી બટેટાના ભજીયા એકદમ ક્રિસ્પી બન્યા હશે. તો અત્યારે વરસતા વરસાદમાં આ ટેસ્ટી ચટણી સાથે એકદમ ક્રિસ્પી ડુંગળી બટેટાના મિક્સ ભજીયા ફટાફટ જરૂરથી બનાવજો અને પછી મને કહેજો કે વરસતા વરસાદમાં આ ભજીયા તમને અને ઘરમાં બધાને ભાવ્યા કે નહીં. રેસીપી ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી ટેસ્ટી ચટપટી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.